જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત તેનું પ્રકરણ નંબર 2 લાંબુ અને ટૂંકું ભણી રહ્યા છીએ। આગળના વિડિયોમાં બાળ મિત્રો આપણે 40 પ્રશ્નો સુધી ભણી ગયા છીએ। આજે આપણે 41મા દાખલાથી શરૂઆત કરવાની છે। તો અહીંયા આપણને એવું કીધું છે બાળ મિત્રો કે 180 સેમી લંબાઈના 7 વાયરના ટુકડા ભેગા કરવાથી વાયરની કુલ લંબાઈ કેટલી થાય। એટલે કે એક ટુકડાની લંબાઈ 180 છે ને એવા 7 વાયરના ટુકડા આપણે ભેગા કરવાના છે। તો અહીંયા આપણે લખીશું 180 પહેલા તો આપણે બોક્સ બનાવશું રકમ વિગત। चलो रकम विगत નું બોક્સ બનાવ્યું બાળ મિત્રો। ત્યાર પછી આપણે અહીંયા લખવાનું છે 180 સેમી આ એક ટુકડાની લંબાઈ છે તેવા આપણે 7 વાયરના ટુકડા ભેગા કરવાના છે। ચલો હવે આનો આપણે શું કરવાનો છે બાળ મિત્રો? તો ગુણાકાર કરવાનો છે। એક ટુકડાની લંબાઈ આપી હોય અને તેમાં આપણે 7 ટુકડાની લંબાઈ શોધવાની કે બાળ મિત્રો, તો આપણે એમાં શું કરવાનું? તો ગુણાકાર કરવાનો છે। ચલો ગુણાકાર માટે તો સૌપ્રથમ બાળ મિત્રો તમને ઘડિયા આવડતા હોવા જોઈએ, જે આપણે બેઝિકમાં કરી લીધા છે। ચલો હવે અહીંયા 7 નો 0 સાથે ગુણાકાર કરીશું બાળ મિત્રો એટલે 7 જ આવે। 7 નો 0 સાથે ગુણાકાર કરીશું એટલે 0 જ આવશે। કોઈ પણ સંખ્યાનો આપણે 0 સાથે ગુણાકાર કરીએ એટલે 0 આવે। હવે 7 એકાનો ઘોડીઓ 8 સુધી આપણે બોલવાનો છે। તો 7 એકા 7, 7 દુ 14, 7 તરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છક 42, 77 49, 7 અઠ્ઠા 56। તો 56 નો છગડો અહીંયા બધી 5 અહીંયા 7 એકા 7, 7 ને 5, 7 ને 5 કેટલા થાય બાળ મિત્રો? તો 12 થશે। તો આ કુલ લંબાઈ આવી। તો આપણે એ જવાબમાં લખીશું કે 7 વાયરના ટુકડાની લંબાઈ 1260 સેમી થશે। બરોબર છે। ત્યાર પછી અહીંયા 42મો દાખલો આપેલો છે। એક ફ્રોક બનાવવા 1 મીટર 50 સેમી કાપડ વપરાય છે। એક ફ્રોક બનાવવા તો 8 ફ્રોક બનાવવા કેટલું કાપડ જોઈએ? તો બાળ મિત્રો એક ફ્રોકની લંબાઈ આપણને આપી છે કે એટલું કાપડ જોઈએ છે એક ફ્રોક બનાવવા માટે, તો તેવા આપણે 8 ફ્રોક બનાવવાના છે। તો બાળ મિત્રો આ દાખલામાં પણ શું આવશે? તો ગુણાકાર આવશે। તો સૌપ્રથમ તો આપણે બોક્સ બનાવીશું મીટર સેમી અને વિગત। ચલો બોક્સ બનાવ્યો, સરસ। ચલો હવે અહીંયા આપણે લખીશું કે 1 મીટર 50 સેમી એક ફ્રોક માટે કાપડ, તો તેવા આપણે કેટલા 8 ફ્રોક બનાવવાના છે। હવે અહીંયા આપણે ગુણાકાર કરવાનો છે। ચલો 8 નો 0 સાથે ગુણાકાર કરીશું બાળ મિત્રો। તો મેં તમને કીધું કોઈ પણ સંખ્યાનો 0 સાથે તમે ગુણાકાર કરો તો 0 જ આવે। બરોબર છે। આ 8 છે ને આપણે અહીંયા લખીશું 8 નો 0 સાથે ગુણાકાર કરીએ એટલે 0 આવે। 8 પંચા 40, 40 નો 0 અહીંયા વધી 4, 1 અઠ્ઠા 8, 8 ને 4 12,
જવાબમાં લખીશું કે 8 ફ્રોક બનાવવા માટે કુલ 12 મીટર કાપડ જોઈએ. બરોબર છે. ત્યાર પછીનો 43મો દાખલો છે કે બસ 1 કલાકમાં 52 કિમી 250 મીટર અંતર કાપે છે. તો 4 કલાકમાં કેટલું અંતર કપાય એવું આપણને કીધું છે. 1 કલાકનું આપ્યું છે ને તો આપણને 4 કલાકનું શોધવાનું કીધું છે બાળ મિત્રો. તો આ દાખલામાં પણ ગુણાકાર આવશે. અહીંયા આપણે કિમી ને મીટર અને ફિગર. ચલો બોક્સ બનાવો. ચલો અહીંયા લખીશું. અહીંયા 52 કિમી આપે છે ને એટલે અહીંયા લખીશું 52 કિમી 250 મીટર 1 કલાકમાં. તો આપણે 4 કલાકમાં શોધવાનું છે. તો અહીંયા લખીશું 4 કલાકમાં કેટલું એમ. ચલો હવે આપણે ગુણાકાર કરીશું. ચલો 4 નો 0 સાથે ગુણાકાર કરીએ તો સંખ્યા 0 જ આવે. 4 × 5 = 20 નો 0 વધી 2 4 દુ 8 8 ને 2 10 નો 0 વધી 1 4 દુ 8 8 ને 1 9 4 × 20. તો અહીંયા જવાબ આવશે 209 કિમી એટલે કે કિલોમીટર. તો જવાબમાં લખવાનું છે કે બસ 4 કલાકમાં 209 કિમી અંતર કાપશે 4 કલાકમાં. ઓકે. ત્યાર પછી છે 44મો દાખલો કે રીના 1 કલાકમાં 2 કિમી 150 મીટર ચાલે છે. તો 5 કલાકમાં કેટલું અંતર ચાલી શકે એવું આપણને કીધું છે. 1 કલાકમાં 2 કિમી 150 મીટર ચાલે છે. તો આપણે અહીંયા લખીશું કિમી ને મીટર ને વિગત. ચલો બોક્સ બનાવો. ચલો અહીંયા લખીશું 2 કિમી 150 મીટર
8 એકા 8 8 દુ 8 એકા 8 ભાગ ચાલશે નહીં એટલે આપણે બે સંખ્યાનો ઉપયોગ કરવાનો 8 એકા 8 8 દુ 16 8 તરી 24 8 ચોક 35 8 પંચા 40 8 છંગ 48 8 સીધા 56 64 8 નવા 72 તો અહીંયા લખીશું 8 નવા 72 72 માંથી 72 જાય તો 0 આ 0 અહીંયા ઉતાર્યો એનો ભાગ ન ચાલે એટલે 0 ઉપર ચડાવ્યો એટલે અહીંયા આવશે કે દરેક સળિયાની લંબાઈ 90 સેમી હશે જો બાળકો હવે આપણે આવ્યા છીએ 47મો દાખલો તેમાં આપણે કીધું છે 16 કિમી 800 મીટર લાંબા રસ્તાના 4 ભાગ કરીએ તો દરેક ભાગની લંબાઈ શોધો તો બાળમિત્રો અહીંયા આપણે 16 કિમી આપ્યું છે ને તો 16 કિમી ને આપણે પહેલા શેમાં ફેરવવાનું મીટરમાં ફેરવવાનું તો 16 ગુણ્યા 1000 કરીશું કેવી રીતે તો 1 કિમી બરાબર 1000 મીટર થાય એટલા માટે આપણે 1000 વડે ગુણ્યા એટલે અહીંયા આવશે 16000 મીટર 16000 વત્તા 800 મીટર બીજા આપણને આપ્યા છે એટલે 16800 મીટર થશે હવે એના 4 ભાગ કરવાના કીધા છે એટલે 16800 ભાગ્યા 4 ચલો હવે આપણે ભાગાકારનો દાખલો કરીશું 4 એકાનો ઘડિયો બોલવાનો છે 4 એકા 4 4 દુ 8 4 પરી 12 ચોકું ચોકું 16 16 માંથી 16 જાય તો 0 8 ઉતાર્યા ઉપરથી પાછો 4 એકાનો ઘડિયો બોલીશું 4 એકા 4 4 દુ 8 8 માંથી 8 જાય તો 0 પાછો 0 ઉતારીશું ભાગ નહીં ચાલે ઉપર ચડાવ્યો પાછો 0 ઉતારીશું ભાગ ન ચાલે ઉપર ચડાવ્યો એટલે અહીંયા આવે છે 4200 મીટર તો જવાબમાં લખવાનું છે કે દરેક ભાગના રસ્તાની લંબાઈ 4200 મીટર થશે ચલો ત્યાર પછી છે 48મો દાખલો કે 21 મીટર 140 સેમી કાપડમાંથી એકસરખી લંબાઈના 7 પડદા બનાવવાના છે એકસરખી લંબાઈના 7 પડદા બનાવવાના છે તો આપણે ભાગાકારનો દાખલો કરવાનો છે તો સૌપ્રથમ આપણે 21 મીટર છે તેને સેમીમાં ફેરવવાના તો સેમીમાં ફેરવવા માટે 100 વડે ગુણાકાર કરવાનો કેમ કે 1 મીટર બરાબર 100 સેમી થાય તો 21 મીટર બરાબર 2100 સેમી થાય 2100 સેમી સમજાણું ચલો હવે 7 પડદા બનાવવાના છે ને એટલે 2100 ભાગ્યા 7 કરવાના ચલો 2100 અહીંયા લખ્યા 7 અહીંયા લખ્યા ચલો 7 એકાનું ઘડિયું બોલવાનું 7 એકા 7 7 દુ 24 7 તરી 21 તો અહીંયા આપણે મૂક્યા 21 ચલો 21 માંથી 21 જાય તો 0 0 અહીંયા નીચે ઉતાર્યો ભાગ ન ચાલે ઉપર ચડાવ્યો 0 નીચે ઉતાર્યો ભાગ ન ચાલે ઉપર ચડાવ્યો એટલે આવ્યા છે 300 તો અહીંયા જવાબ લખવાનો છે દરેક પડદાની લંબાઈ 300 સેમી થશે દરેક પડદાની લંબાઈ 300 સેમી થશે બાળમિત્રો તમને આવા વ્યવહારિક દાખલા આવડે ને તો બધા દાખલા મારી સાથે તો તમે ગણ્યા જ છે પણ ફરીથી પાછી તમારે પ્રેક્ટિસ કરવાની છે જેથી કરીને તમને આવડી જાય હવે